તો કેમ છો મિત્રો, હું છું તેજસ અને મિસ્ટર તેજસ એક્સપેરિમેન્ટ યુટ્યુબ ચેનલ મિત્રો તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આજના વિડીયોમાં આપણે મોન્સ્ટર બલૂન લઈને આવી ગયા છીએ અને આ આપણી સ્પ્લેન્ડર બાઇક છે। તો સ્પ્લેન્ડર બાઇકથી આપણે ફૂલાવીશું મોન્સ્ટર બલૂન, ફુગ્ગાને મોટો ફુગ્ગાને ફૂલાવીશું। તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો નીચે જે લાઇકનું બટન આવે છે તે દબાવી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો। ને આજે રક્ષાબંધન છે તો સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો। તો ચાલો એક્સપેરિમેન્ટ ચાલુ કરીએ અને વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો, સબસ્ક્રાઈબ તો ખાસ જરૂરથી કરી જ દેજો મિત્રો। આ છે આપણી પાસે મોન્સ્ટર બલૂન, તમે જોઈ શકો છો ખૂબ જ મોટો છે। તો ચાલો આપણે એને ફૂલાવીએ। આપણો મોસ્ટર બલૂન રેડી છે ફૂલવામાં। આ ફુગ્ગાને ઇલેક્ટ્રિકલ ટેપની મદદથી લગાવી દીધો છે। આ રીતે તમે જોયું કંઈક ટેપ લગાવીને વીંટળી દીધો છે। તો હવે બાઇકને ચાલુ કરીએ છીએ અને જોઈએ શું થાય છે। કેટલો બધો આપણો બલૂન કેટલો મોટો થઈ ગયો છે। તો મિત્રો મજા આવી હોય તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો, ખૂબ જ મજા આવશે। તો ફરીથી આપણે હવે ફાટી ગયો છે। તમે જોઈ શકો છો કે કેટલો મોટો ફૂલી ગયો હતો। તો મિત્રો મજા આવી હોય વિડીયોમાં તો ફ્રેન્ડ્સ તમે જોયું કે આપણો બલૂન કેટલો મોટો ફૂલી ગયો હતો અને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયો નીચે જે લાઇકનું બટન આવશે તે દબાવી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આ જ પ્રકારના ધમાલ એક્સપેરિમેન્ટ વિડીયો જોવા માટે। તો થેન્ક યુ સો મચ। અને રક્ષાબંધન છે તો આજે રક્ષાબંધનની આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ। તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયો મિત્રો। તો જય હિન્દ, જય ભારત। તો થેન્ક યુ સો મચ।